હિંમતનગર પાસે ગ્રોમર સ્ટ્રીટની પાછળ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય ઠાકોર સમાજ લોકો માટે સમાજવાડીનું ખાતમુહૂર્ત કરાવ્યું. સાંસદ દીપસિંહ રાઠોડ અને ભૂપેન્દ્રસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય ઠાકોર સમાજના લોકોનું લાંબા સમયથી સ્વપ્ન હતું કે ક્ષત્રિય ઠાકોર સમાજની એક સમાજવાડી બને. ત્યારે ભાજપના કાર્યકર અને બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ ગ્રોમેર ઇન્સ્ટિટ્યૂટની પાછળ સમાજના લોકો માટે 4 એકર જમીન લઈને એક ભવ્ય સમાજવાડી બનાવવાની આજથી શરૂઆત કરી છે. આજે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય ઠાકોર સમાજના લોકોની હાજરીમાં સાબરકાંઠા જિલ્લા સાંસદ દીપસિંહ રાઠોડને હસ્તે આ સમાજવાડીના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભાજપ કાર્યકર ભૂપેન્દ્રસિંહ ઝાલાએ 1 વર્ષની અંદર ભવ્ય સમાજવાડી બની જશે તેવો આશાવાદ પણ આ પ્રસંગે વ્યક્ત કર્યો હતો. જીલ રાવલ, ZSTV, સાબરકાંઠા. જય માતાજી. ભૂપેન્દ્રસિંહ ઝાલા, ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા. ક્ષત્રિય ઠાકોર સમાજની અંદર જે સમાજવાડીનું આયોજન કરવાની જે લોકોનું એક સપનું હતું કે એક સમાજવાડી આપણા સમાજની હોવી જોઈએ, તો એ સમાજવાડીનું આજ ગ્રોમરની પાછળ એક્ઝેક્ટ 4 વીઘા જમીનની અંદર આપણે એ સમાજવાડીનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ. અને આ સમાજવાડીનું ખાતમુહૂર્તને સમાજવાડી એટલા માટે કરી રહ્યા છીએ કે આજે સમાજના અહીંયા આગળ જે બી સમૂહ લગ્નનું આયોજન હોય, કોઈ બી પ્રસંગ હોય, તો એના માટે ક્યાંક બીજી કોઈ સમાજવાડીમાં ક્યાંક જવું પડતું હતું, કોઈ પાર્ટી પ્લોટમાં જવું પડતું હતું, તો એના સંદર્ભે આપણે એક આ જગ્યા લીધી, અહીંયા આગળ સમાજવાડીનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. અને કાલ પછી અહીંયા આગળ કામકાજ બી શરૂઆત કરી દઈશું અને ઈચ્છા રાખું છું કે 1 વર્ષમાં આ કાર્યનું પૂર્ણ કરીને વ્યવસ્થિત રીતે આપણે અહીંયા સમાજવાડી ઊભી બી કરી દઈએ. બધા જ મારા સમાજના લોકોનો સાથ સહકાર, બધા આગેવાનો, સાબરકાંઠા અરવલ્લીના જેટલા બી મારા ક્ષત્રિય ઠાકોર સમાજના જે બી આગેવાનો બધા અહીંયા ઉપસ્થિત રહીને અહીંયા કાર્યને અમે પૂર્ણ કરીએ એ રીતે બધાનો સાથ સહકાર, જે બી લોકો આ એ બધાનો અહીંયા આગળ આભાર. નમસ્કાર મિત્રો, મારું નામ વૈષ્ણવ દેવરાજ, 74 વિધાનસભાના સંગઠન મંત્રી. ZSTVના તમામ દર્શક મિત્રોને શુભ દીપાવલીની હાર્દિક શુભકામના, તેમજ સમગ્ર દેશવાસીઓને શુભ દીપાવલીની હાર્દિક શુભકામના. આવનારું વર્ષ દરેક દેશવાસીઓ માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે એવી તમામ દેશવાસીઓના નાગરિકોને હાર્દિક શુભકામના. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ. કરે દૂર અંધેરા, દીપ જલે એસે લગે જૈસે સવેરા. પ્યાર કી સોહાતે હો, તારો કી બરાતે હો, દિલ કી ના બાતે હો, બસ મુલાકાતે હો, સબકો યહી દેતી સંદેશા. દીપાવલી ગલી ગલી બન કે ખુશી છાઈ રહી, રોશની કી ચાદર ઓઢી દીપાવલી. કરે દૂર અંધેરા, દીપ જલે એસે લગે જૈસે સવેરા. પ્યાર કી સોહાતે હો, તારો કી બરાતે હો, દિલ કી ના બાતે હો, બસ મુલાકાતે. રાત કરે દૂર અંધેરા, દીપ જલે એસે લગે જૈસે. મારું નામ દિલીપભાઈ ખલજીભાઈ કટારા. છેલ્લા 7-8 વર્ષથી આ સામ્રાજ્ય પ્રદેશ કેળવણી મંડળમાં પ્રમુખ તરીકે અને સેક્રેટરી તરીકે કામ કરું છું. અને આ દિવાળીના શુભકામનાએ આવા વિદ્યાર્થીઓ, મારા લગભગ 4,000-7,000 વિદ્યાર્થીઓ મારા આ સંસ્થામાં મળે છે, એ વિદ્યાર્થીઓને આ દિવાળીની શુભકામનાએ પાઠવું છું. અને આવનારા દિવસોમાં જે ભવિષ્ય છે વિદ્યાર્થીઓનું, એ ભાવિ સુધરે અને
આવનાર દિવસોમાં કંઈ સારી નોકરી ધંધો કરે એવી આ શાળામાં સારો અભ્યાસ કરીને જાય અને એમની ખૂબ ભવિષ્ય ઉજ્જવળ બને એવી મારી ખૂબ લાગણી અને એમને વિદ્યાર્થીઓ પ્રત્યે ખૂબ શુભકામના છે. આ નવા દિવસો તહેવારોના લાભમાં દરેક ભિલોડા તાલુકો, મેઘરજ તાલુકો, જે મતદારો છે, યુવા મતદારો કે અને આ ચૂંટણીલક્ષી આવી રહી છે એમને મતદારોને પણ હું શુભકામના આપું છું દિવાળીથી અને હું બધાય આપું છું એવી મારી ખાસ શુભકામના છે. सबको यही देती संदेशा दीपावली गली गली बन के खुशी छाई रे रोशनी की चादर उड़ी दीपावली आई रे रात करे दूर अंधेरा दीप जले ऐसे लगे जैसे सवेरा प्यार की सौगाते हो तारों की बाराते हो दिल की नवाते हो बस मुलाकात करे दूर अंधेरा